હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું વઘારેલા ભાત. તે ખૂબ જ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જાય એ રીતે આપણે વઘારેલા ભાત બનાવીશું. તો મેં અહીંયા એક વાટકો બાસમતી ચોખા લીધા છે, જે આપણે બિરયાની કે પુલાવ બનાવતા હોય એ રાઈસ મેં લીધા છે. તો આને સરસ આપણે ધોઈ અને સાફ કરી લેવાના છે. તો 2 થી 3 વાર ધોઈ લેવાના છે. ત્યાર પછી આ રીતે આપણે ભાતને પલાળી દેવાના છે. તો આ 15 થી 20 મિનિટ સુધી આપણે તેને આ રીતે પલાળવા દેવાના છે. તો મેં અહીંયા 2 બટેકા ને 2 ડુંગળી લીધા છે. તેને આપણે તમને જે સાઈઝનું કટિંગ ગમતું હોય એ સાઈઝનું તમારે કટિંગ કરી લેવાનું. તો અહીંયા આપણે એક આદુનો ટુકડો લીધો છે, તેને આપણે અધકચરો ખાંડી લેવાનો છે આ રીતે. તો હવે મેં અહીંયા 10 થી 12 લસણની કળીઓ લીધી છે, તેને પણ આપણે અધકચરી ખાંડી લેવાની છે. તો હવે આપણે એક પેનમાં આપણે ઘી લઈ લઈશું. તો મેં અહીંયા મોટી 3 ચમચી જેવું ઘી લીધું છે. 4 લાલ મરચી અને આપણે આખું જીરું 2 ચમચી આખું જીરું લીધું છે. તો સરસ તે તતડી જાય ત્યાં સુધી આપણે આ રીતે. ત્યાર પછી મેં અહીંયા 2 લીલા મરચાં લીધા છે, તેની આ રીતે સ્લાઈસ કરી લીધી છે. તો હવે અહીંયા મેં એક મરચાંનું કટિંગ કર્યું છે, અને જે આપણે લસણ ને આદુની પેસ્ટ બનાવી હતી તે, અને થોડી એવી હિંગ, તેને આપણે તેલમાં થોડી વાર સાતળી લઈશું. તો અહીંયા આપણે ડુંગળીનું કટિંગ જે કર્યું છે તે નાખી દઈશું. તેને થોડી વાર આ રીતે થવા દઈશું. તો આપણે તેને લાલ બ્રાઉન નથી કરવાની, આ રીતે 1 મિનિટ જેવું જ આપણે થવા દેવાનું છે. ત્યાર પછી આપણે જે બટેકાના આ રીતે કટિંગ કર્યું છે તે પણ આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. મેં અહીંયા અડધી ચમચી હળદર લીધી છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યાર પછી મેં અહીંયા 1 ચમચી જેવું લાલ મરચું લીધું છે, તેને પણ આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા 2 ટમેટાનું આ રીતે કટિંગ કરીને લીધું છે, તે પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા 1 ચમચી ગરમ મસાલો લીધો છે, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. થોડા લીલા ધાણા. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. તો મેં અહીંયા 7 થી 8 મીઠા લીમડાના પાન લીધા છે, તેનું આ રીતે કટિંગ કરીને નાખવાથી ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા આપણે 1 વાટકો ચોખા લીધા છે, તેની સામે આપણે 1.5 વાટકો પાણી લેવાનું છે. તો હવે આપણે તે આ રીતે મિક્સ કરી લઈશું, અને જ્યાં સુધી આપણું પાણી છે તે ઉકળે નહીં ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો સરસ એવું પાણી પણ આપણું ઉકળી ગયું છે. તો હવે જે આપણે ચોખા જે પલાળીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. પછી આ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો
ખૂબ જ ઓછા ટાઈમમાં 2 થી 3 મિનિટમાં આપણા વઘારેલા ભાત બનીને રેડી થઈ જશે. તો આ રીતે આપણે તેને મિક્સ કરીને ઉપરથી ઢાંકી દેવાનું છે. તો આપણી 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો સરસ એવા કૂક પણ થઈ ગયા છે. આ રીતે બને છે. હળવા હાથેથી આપણે કરી લેવાના. તો હજી 1 મિનિટ જેવું આપણે ઉપરથી તેને ઢાંકી દેવાનું છે. તો સરસ એવા આપણા વઘારેલા ભાત બનીને રેડી થઈ ગયા છે. તો આ રીતે બનાવવાથી ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે આ રીતે બનાવીએ તો. આ રીતે આપણે હળવા હાથેથી ઉપર નીચે કરીને એક પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો સરસ એવા આપણા છૂટા એકદમ વઘારેલા ભાત બનીને રેડી છે. તો ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરી દેવાના છે. તો આ રેડી છે આપણા વઘારેલા ભાત. જો આજની તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાય ફ્રેન્ડ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.